નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે હેરી સર ઇંગ્લિશ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે ભણીશું ધોરણ 12 એમાં જે યુનિટ 3 જે છે એનો રીડ 2 જેનું નામ છે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝીસ, એના ક્વેશ્ચન્સ અને આન્સર. આગળ આપણે યુનિટ 3 નો જે રીડ 1 છે મેનેજ યોર સ્ટ્રેસ એના ક્વેશ્ચન આન્સર આપણે ભણી ગયા છીએ. આજે આપણે ભણીશું રીડ 2 જે છે તેના ક્વેશ્ચન્સ અને આન્સર. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ છે અને એના જવાબો છે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો ભણીએ, વધારે વાર નહીં કરીએ. રીડ ધ એક્સટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ, એટલે કે ફકરો વાંચો અને જવાબ લખો. ફકરો આપેલો છે પહેલો, શોર્ટ મેડિટેશન. મેક યોરસેલ્ફ કમ્ફર્ટેબલ એન્ડ ક્લોઝ યોર આઈઝ. Choose a word that symbolizes calmness to you: harmony, tranquility, serenity, peace and relax. ટૂંકું ધ્યાન જે છે તે કે તમારી જાતને આરામદાયક અવસ્થામાં મૂકો અને આંખો બંધ કરો અને તમને શાંતિ લાગે એવો એક શબ્દ પસંદ કરો, જેનું નામ છે હાર્મની, ટ્રેનિક્વિલિટી, સેરેનિટી, પીસ અને રિલેક્સ. હવે પહેલો સવાલ જે છે તે આ પ્રમાણે છે: વોટ ઇઝ ધ એક્સરસાઇઝ ફોર? આ એક્સરસાઇઝ જે છે તે શાના માટે છે? તો જવાબ આવશે ધ એક્સરસાઇઝ ઇઝ ફોર સ્ટ્રેસ કંટ્રોલ. એક્સરસાઇઝ જે છે તે સ્ટ્રેસ કંટ્રોલ માટેની છે. બીજું છે હાઉ મેની વર્ડ્સ આર ગિવન ફોર સિલેક્શન, કે પસંદગી માટે કેટલા શબ્દો આપેલા છે અને વિચ કયા કયા. તો તમે બીજી લાઈનમાં લખેલું છે ગણી લો, 1 2 3 4 ને 5, 5 શબ્દો આપેલા છે. તો જવાબ સિમ્પલ છે, 5 words are given for selection. 5 શબ્દો જે છે તે સિલેક્શન માટે આપેલા છે. they are harmony, tranquility, serenity, peace and relax. આ 5 શબ્દો આપેલા છે. આગળ જઈએ દોસ્તો. ત્યારબાદનો ફકરો છે મેડિટેટ ઓન યોર ચોઝન વર્ડ. તમારા પસંદ કરેલા શબ્દ પર ધ્યાન દોરો. વિઝ્યુલાઇઝ સીન્સ ધેટ ટાઈ ઇન વિથ ધ વર્ડ ઓર બિલ્ડ અપ મેન્ટલ ઇમેજીસ ધેટ ઇલુસ્ટ્રેટ ધ વર્ડ. જે તમને શાંતિ આપે એવો શબ્દ પસંદ કરો અને એને લગતું જે છે તે ચિત્રની કલ્પના કરો. અને યુ કેન ઓલ્સો સ્પેન્ડ સમ ટાઈમ ઇમેજિનિંગ વોટ ઇટ વુડ ફીલ લાઈક, કે તમે એમાં પણ સમય વિચારી શકો છો કે તમે શું અનુભવો છો ઇફ યુ એક્સપિરિયન્સડ હાર્મની ઓર ટ્રેનિક્વિલિટી ઇનસાઇડ યોર સેલ્ફ. ઓપન યોર આઈઝ અગેન. ફરીથી તમારી આંખો ખોલો. સવાલ આપેલો છે વોટ શુડ યુ ડુ એટ લાસ્ટ? સૌથી છેલ્લે શું કરવું જોઈએ? સિમ્પલ છે. શું કહે છે? ઓપન યોર આઈઝ અગેન. ફરીથી આંખો ખોલવાનું કહે છે. તો જવાબ આવશે એટ લાસ્ટ, છેલ્લે, યુ શુડ ઓપન યોર આઈઝ અગેન. તમારે ફરીથી તમારી આંખો ખોલવી જોઈએ. 4 નંબરનો ક્વેશ્ચન છે વોટ શુડ વન ડુ ફર્સ્ટ ઇન ધ મેડિટેશન? મેડિટેશનમાં સૌથી પહેલાં વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શું કહે છે? પહેલામાં કહે છે વિઝ્યુલાઇઝ કરવાનું કહે છે. તો ઇન મેડિટેશન વન શુડ, વન એટલે વ્યક્તિ, શુડ છે એ પાછળ જતું રહેશે કારણ કે સાદું વાક્ય બનશે. વન શુડ વિઝ્યુલાઇઝ સીન્સ ધેટ ટાઈ ઇન વિથ વર્ડ એટ ફર્સ્ટ. જે શબ્દ સાથે એ જોડાયેલો હોય, માનસિક શાંતિ આપે એ શબ્દને આપણે વિઝ્યુલાઇઝ કરવાનો છે. ત્યારબાદ દોસ્તો આગળ જઈએ. શોર્ટ મેડિટેશન 2 એમાં શું કહે છે તો એ વાંચું છું, ધ્યાન આપો. પિક અ મટીરિયલ સચ એઝ ડ્રેસ્ડ ફેબ્રિક, અ સ્ટોન, અ પીસ ઓફ વુડ ઓર એનીથિંગ એલ્સ ધેટ અપીલ્સ ટુ યુ. એવો શબ્દ છે જે પસંદ કરો, કાપડ જે તમને અપીલ કરે. અપીસ તો લાકડાનો ટુકડો જે છે, કપડાનો ટુકડો છે, એ બધું. વિથ યોર આઈઝ ક્લોઝ, આંખો બંધ કરીને એક્સપ્લોર ધ ટેક્સચર ઓફ ધીસ મટીરિયલ, આ મટીરિયલની જે સપાટી જે છે એ તપાસો. સ્પેન્ડ એટલીસ્ટ 2 minutes ડુઈંગ ધીસ, અને આવું કરવામાં તમે 2 મિનિટ વિતાવો. નંબર 5 છે હાઉ મેની સ્ટેપ્સ શુડ વન ફોલો ઇન શોર્ટ મેડિટેશન? આ ટૂંકા ધ્યાન માટે કેટલા સ્ટેપ જે છે તે ફોલો કરવા જોઈએ? તો કહે છે ઇન શોર્ટ મેડિટેશન 2, શોર્ટ મેડિટેશન 2 માટે કેટલા સ્ટેપ કે છે તમે ધ્યાનથી ગણી લો. કે એક છે પિક અ મટીરિયલવાળું છે, પછી બીજું છે વિથ યોર આઈઝ ક્લોઝ, અને ત્રીજું છે સ્પેન્ડ એટલીસ્ટ. ટોટલ 3 સ્ટેપ છે. તો ઇન શોર્ટ મેડિટેશન 2
વન શુડ ફોલો 3 સ્ટેપ્સ. 3 સ્ટેપ જે છે તે ફોલો કરવા જોઈએ. ટેક્સ્ટબુકમાં 3 ટપકા કરીને એવું આપેલું છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 6, હાઉ મચ ટાઈમ શુડ બી સ્પેન્ટ ઇન ડુઈંગ ધીસ. આવું કરવામાં કેટલો સમય વિતાવવો જોઈએ? તો જો ફકરામાંથી તમારે સીધી લાઈન લખશો તો તમને માર્ક્સ નહીં મળે. એટલીસ્ટ સવાલ પકડો, પહેલાં એમાંથી પકડો. એટલીસ્ટ 2 મિનિટ્સ શુડ બી સ્પેન્ટ. એ કરતાની જગ્યાએ આવી ગયું એટલીસ્ટ 2 મિનિટ્સ શુડ બી સ્પેન્ટ ઇન ડુઈંગ ધીસ. આવું કરવામાં ઓછામાં ઓછી 2 મિનિટ વિતાવવી જોઈએ. ખ્યાલ આવી ગયો? આગળ જઈએ. ગીવ યોર બ્રેઇન ઇન ઓક્સિજન હિટ. તમારા બ્રેઇનને ઓક્સિજન હિટ આપો. આ ફકરો લખેલો છે દોસ્તો, જે ગ્રીન કલરથી લખેલું છે તે તમારે એ ફકરા પરીક્ષામાં આપેલા હોય. હાફ ધ પ્રોબ્લેમ વિથ બીંગ સ્ટ્રેસ એન્ડ અનેબલ ટુ કોન્સન્ટ્રેટ પ્રોપરલી ઇઝ દેટ યુ ડોન્ટ બ્રીથ ડીપલી. બરાબર, પહેલો તમે પૂરતો તો શ્વાસ જે છે લેતા નથી. ઇનફ ટુ સપ્લાય યોર બ્રેઇન વિથ સફિશિયન્ટ ઓક્સિજન, કે જેથી તમારા મગજ સુધી પૂરતો ઓક્સિજન પહોંચે. વેન વી ગેટ સ્ટ્રેસ, જ્યારે આપણે સ્ટ્રેસમાં હોઈએ, વી ટેન્ડ ટુ હોલ્ડ અવર બ્રીથ, આપણે શ્વાસને રોકી રાખીએ છીએ. ઓર ઓનલી બ્રીથ ઇન અ શેલો વે, અથવા ઉપર છલ્લો શ્વાસ લઈએ છીએ. યુઝિંગ ઓનલી ધ ટોપ પાર્ટ ઓફ અવર લંગ્સ, ફક્ત ઉપરના જે ફેફસા જે છે એ અવયવોનો ઉપયોગ કરીને. ઇન ઓર્ડર ટુ ડીપન યોર બ્રીથિંગ એન્ડ ગેટ ઓક્સિજન ઓલ ધ વે અપ ઇન ટુ ધ બ્રેઇન અગેન, મગજ સુધી ઓક્સિજન પહોંચે તે માટે ડુ ધ ફોલોઈંગ એક્સરસાઇઝ ફોર 2 મિનિટ્સ. નીચેની એક્સરસાઇઝ 2 મિનિટ માટે કરો. નંબર 7 શું કહે છે? વોટ ઇઝ મેજર પ્રોબ્લેમ વિથ બીંગ સ્ટ્રેસ. સ્ટ્રેસ હોવાનો જે મેજર પ્રોબ્લેમ છે શું છે? તો ધ મેજર પ્રોબ્લેમ, સવાલમાંથી જ પકડો. ધ મેજર પ્રોબ્લેમ વિથ બીંગ સ્ટ્રેસ ઇઝ શેલો બ્રીથિંગ. જે તમે ઉપર છલ્લો જે શ્વાસ લો છો તે છે. ઇટ રિઝલ્ટ્સ ઇન શોર્ટ સપ્લાય ઓફ ઓક્સિજન ટુ અવર બ્રેઇન, એટલે કે તે આપણા મગજની અંદર ખૂબ જ ઓછા માત્રામાં ઓક્સિજન પહોંચાડે છે એનું પરિણામ છે. વોટ શુડ વન ડુ ફોર ધીસ પ્રોબ્લેમ. આ પ્રોબ્લેમ માટે ના ઉકેલ માટે શું કરવું જોઈએ? તો ફોર ધીસ પ્રોબ્લેમ વન શુડ બ્રીથ ડીપલી, કે દરેકે વ્યક્તિએ શું કરવું જોઈએ? ઊંડો શ્વાસ લેવો જોઈએ. ખ્યાલ આવી ગયો? આગળ જઈએ. પછીનો ફકરો છે રબ બોથ યોર હેન્ડ્સ ટુગેધર ફોર અ મોમેન્ટ ટુ ક્રિએટ એનર્જી, એટલે કે ઉર્જા ઉત્પન્ન કરવા માટે તમારા બંને હાથ જે છે એ ઘસો. પ્લેસ યોર પામ વન ઓન ટોપ ઓફ ધ અધર ઓન ધ એરિયા, એક હથેળી છે બીજા પર મૂકો. જસ્ટ બિલો યોર નેવેલ, તમારી દોટી પર. બ્રીથ કોન્શિયસલી ઇન ટુ યોર બેલી, સભાનપણે જે છે એ તમે શ્વાસ લો. મેકિંગ યોર પામ્સ રાઇઝ ઇન એવરી બ્રીથ, દરેક શ્વાસ સાથે તમારી હથેળી જે છે પેટ પર મૂકેલી છે તે ઊંચી થાય. ઇમેજિન બ્રીથિંગ ઓક્સિજન ઇન ટુ યોર બ્રેઇન, અને કલ્પના કરો કે તમારા મગજ સુધી જે છે તે ઓક્સિજન પહોંચી રહ્યો છે. તો આમાંથી ક્વેશ્ચન નંબર 9 છે હાઉ મેની સ્ટેપ્સ આર સજેસ્ટેડ હિયર. અહીંયા કેટલા સ્ટેપ્સ જે છે તે સજેસ્ટ કરેલા છે? તો જવાબ છે દેર આર 4 સ્ટેપ્સ સજેસ્ટેડ હિયર. અહીંયા 4 સ્ટેપ જે છે એ સજેસ્ટ કરે છે. તમે જે પૂર્ણ વિરામ છે તે ગણી લો કેટલા છે, 1 2 3 અને 4, એટલે કે 4 પૂર્ણ વિરામ આપેલા છે. 4 સ્ટેપ જે છે તે સજેસ્ટ કરેલા છે. There are 4 steps suggested here. Question number 10. What should one do to create energy? કે ઉર્જા ઉત્પન્ન કરવા માટે શું કરવું જોઈએ? બંને હાથને ઘસવા જોઈએ. તો શું થાય? One should rub, one એટલે વ્યક્તિ, એક. One should rub both the hands together, એક સાથે બંને હાથ ઘસવા જોઈએ. To create energy, ઉર્જા ઉત્પન્ન કરવા માટે. ખ્યાલ આવી ગયો? આગળ જઈએ. When we breathe, ફકરો વાંચું છું અને સમજાવું છું. When we breathe, there is a microscopic movement of the cranial bones. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે એક ઝીણું જે હલનચલન થાય છે, સૂક્ષ્મ હલનચલન થાય છે ખોપરીના હાડકામાં, which in turn allows the cerebrospinal fluid to move freely. જે અંદર રહેલું જે લિક્વિડ છે એને મુક્ત રીતે ફરવામાં મદદ કરે છે. ધ સ્પાઇનલ કોલમ એન્ડ ધ સ્કલ, ખોપડીમાં અને કરોડરજ્જુના હાડકામાં. વેન વી આર ટેન્સ ઓર અપસેટ, જ્યારે આપણે તણાવમાં હોઈએ, ઉદાસ હોઈએ,
એન્ડ ડોન્ટ બ્રીથ ડીપલી ઇનફ, અને જ્યારે ઊંડો શ્વાસ લેતા નથી. ધીસ કેન રિઝલ્ટ ઇન બોન્સ ઇન ધ સ્કલ બીકમ સ્લાઇટલી સ્ટક ટુગેધર, અને ત્યારે સેજ કચકાટ થાય છે, સો દેટ ધ ફ્લુઇડ કેન નોટ સર્ક્યુલેટ પ્રોપરલી, અને આ જે પ્રવાહી જે છે એ યોગ્ય રીતે પરિભ્રમણ જે છે તે થઈ શકતું નથી. તો તેમાંથી ક્વેશ્ચન નંબર 11 પૂછેલો છે, વોટ હેપન્સ વેન વી બ્રીથ, કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે શું થાય છે. પહેલી જ લાઈનમાં આપેલું છે, પહેલી અને બીજી લાઈનમાં જોઈ લો. વેન વી બ્રીથ, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, there is a microscopic movement of the cranial bones which in turn allows the cerebrospinal fluid to move freely through the spinal column and the skull. સીધો બેઠો જવાબ છે ફકરામાંથી, તમને સરળતાથી યાદ રહી જાય. ક્વેશ્ચન નંબર 12, વોટ હેપન્સ વેન વી આર ટેન્સ ઓર અપસેટ, એટલે કે જ્યારે આપણે તણાવમાં હોઈએ અથવા ઉદાસ હોઈએ ત્યારે શું થાય છે. તો વેન વી આર ટેન્સ ઓર અપસેટ, જ્યારે આપણે તણાવમાં હોઈએ અથવા ઉદાસ હોઈએ, વી ડોન્ટ બ્રીથ ડીપલી, આપણે ઊંડો શ્વાસ લેતા નથી, વિચ મેક્સ ધ બોન્સ ઇન સ્કલ બીકમ સ્લાઇટલી સ્ટક ટુગેધર, જ્યારે જે ખોપડીના હાડકા જે છે ખચકાઈ જાય છે, ફસાઈ જાય છે, સો દેટ કે જેથી ધ ફ્લુઇડ કેન નોટ સર્ક્યુલેટ પ્રોપરલી, કે જે પ્રવાહી જે છે એ યોગ્ય રીતે ભ્રમણ કરી શકતો નથી. આગળ જઈએ. ધ ક્રાઉન પુલ, પછીનો ફકરો છે, ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સીસ ધ ફ્લો ઓફ સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ ઇન અ પોઝિટિવ વે, એટલે કે ઉપર તરફનું જે ખેંચાણ જે છે એ પ્રવાહીને હકારાત્મક રીતે જે પ્રવાહ જે છે એને અસર કરે છે. ઇટ હેલ્પ્સ કામ યોર નર્વસ સિસ્ટમ, તે તમારા ચેતાતંત્ર જે છે તેને શાંત રાખવામાં મદદ કરે છે. એન્ડ કેન અલ્સો ઓફન ટેક અવે હેડેક, આપણો માથાનો દુખાવો, ઓર સ્ટ્રેસ ઇન ધ સ્ટમક એક, અને તણાવને કારણે જે પેટનો દુખાવો જે છે એ દૂર કરે છે. એઝ વેલ એઝ હેલ્પિંગ યુ થિંક ક્લિયરલી, અને તમને સ્પષ્ટ રીતે વિચારવામાં પણ મદદ કરે છે. તો 13મા નંબરનો ક્વેશ્ચન છે, વોટ ડઝ ધ ટેક્સ્ટ ટોક અબાઉટ, કે આ જે ટેક્સ્ટ જે છે શાના વિશે વાત કરે છે. તો ક્રાઉન પુલ છે, હેડિંગમાં આપેલું જ છે. ધ ટેક્સ્ટ ટોક્સ અબાઉટ ધ એડવાન્ટેજીસ ઓફ ક્રાઉન પુલ, કે આ જે ફકરો જે છે એ ક્રાઉન પુલ જે છે તેના ફાયદા વિશે આપણને વાત કરે છે. ક્વેશ્ચન નંબર 14, હાઉ ડઝ ધ ક્રાઉન પુલ હેલ્પ, ક્રાઉન પુલ જે છે એ આપણને કઈ રીતે હેલ્પ કરે છે. તો જુઓ, ધ ક્રાઉન પુલ હેલ્પ્સ, બીજી લાઈન છે એ પહેલા જ લાઈનમાં જે બીજું વાક્ય છે તે, ધ ક્રાઉન પુલ હેલ્પ્સ કામ નર્વસ સિસ્ટમ, આપણી જે ચેતાતંત્ર જે છે તેને શાંત પાડે છે. ટેક્સ અવે હેડેક ઓર સ્ટ્રેસ, આપણો જે માથાનો દુખાવો છે અથવા તણાવને કારણે જે પેટનો દુખાવો છે સ્ટમક એક, એન્ડ હેલ્પ્સ ટુ થિંક ક્લિયરલી, અને સ્પષ્ટ રીતે આપણને વિચારવામાં મદદ કરે છે. ત્યારબાદ છેલ્લો ફકરો જે છે પાઠનો એ લઈએ છીએ, પ્લેસ બોથ ઓફ યોર હેન્ડ્સ વિથ યોર ફિંગર્સ લાઇક કોમ્સ, કાસકાની જેમ તમારી બંને આંગળીઓ જે છે એ માથા પર મૂકો, સો દેટ કે જેથી યોર લિટલ ફિંગર્સ આર ટચિંગ યોર હેરલાઇન એટ ધ ફ્રન્ટ, તમારી આંગળીઓ જે છે એ આગળને સ્પર્શ કરે તમારા તાળવાને. અને ફર્મલી પ્રેસ ડાઉન ઓન ટુ યોર સ્કેલ્પ, તમારા જે તાળવાને ભાર દઈને તમે દબાવો. એન્ડ પુલ યોર ફિંગર્સ અવે ફ્રોમ ધ મિડ લાઇન, અને વચ્ચેથી જે છે આંગળીઓ જેને ખેંચો, કાસ્કો જે ફેરવતા હોય તે રીતે, માલિશ કરતા હોય તે રીતે. કોમ્બિંગ આઉટવર્ડ્સ વિથ ઈચ હેન્ડ, દરેક હાથે. નાવ પ્લેસ યોર હેન્ડ્સ ઇન ધ સેમ વે હાયર અપ ઓન ટુ ધ મિડ લાઇન, એટલે કે સૌથી ઉપર વચ્ચેથી ઉપરના ભાગે ઓફ ધ હેડ, મસ્તકના. એન્ડ રિપીટ ધ પ્રોસીજર, અને આને આ પુનરાવર્તન તમે વારંવાર કરો. નાવ પ્લેસ હેન્ડ્સ ઇવન ફર્ધર બેક ઓન યોર હેડ, હવે ફરીથી હાથ જે પાછળના ભાગે મૂકો, ટુવર્ડ્સ ધ ક્રાઉન, આગળની બાજુ. એન્ડ રિપીટ ધ પ્રોસીજર, એટલે કે આગળના ભાગેથી પાછળના ભાગે માલિશ કરો અને પાછળના ભાગેથી આગળના ભાગે. ક્વેશ્ચન નંબર 15 છે, there are 3 steps of the process here, અહીંયા 3 સ્ટેપ આપેલા છે આ પ્રોસેસમાં. ટ્રુ ઓર ફોલ્સ, સાચું કે ખોટું. તો તમે ગણો જોઈએ કેટલા પૂર્ણ વિરામ છે, 1, 2, 3 અને 4 પૂર્ણ વિરામ આપેલા છે. તો ખોટી વાત છે, 4 સ્ટેપ્સ છે.
તો there are 3 steps of the process here. તો અહીંયા આવશે false. બાજુમાં તમે એવું લખી શકો છો there are 4 steps of the process here. ખ્યાલ આવી ગયો? ક્વેશ્ચન નંબર 16 છે should the process be repeated? શું આ પ્રોસેસ જે છે તેને રિપીટ કરવી જોઈએ? તો નીચે છેલ્લી લાઈનમાં લખેલું છે રિપીટ ધ પ્રોસિજર. તો કે હા, યસ, ધ પ્રોસેસ શુડ બી રિપીટેડ અથવા ઇટ શુડ બી રિપીટેડ. તો દોસ્તો અહીંયા જે યુનિટ 3 એનો જે રીડ 2 જે છે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ એકદમ નાનો લેસન છે, જેના તમામ ક્વેશ્ચન આન્સર એ અહીંયા આપણે આવરી લીધા છે અને એ અહીંયા પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ખ્યાલ આવ્યો હશે. તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો. ત્યાં સુધી ફરી મળીશું આવતા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. જય હિન્દ.